વેલકમ ટુ ઇન્ડિયન ફૂડ ડાયરી। તો આજે આપણે બનાવવાના છે ચીઝ પરાઠા। તો જોઈએ આપણે એની રેસીપી। આ મેં ઘઉંનો દળેલો ઝીણો લોટ લીધો છે, મોઝરેલા ચીઝ, કોથમીરના પત્તા જે આ રીતે કાપેલા લેવાના છે, ચીલી ફ્લેક્સ, મીઠું સ્વાદ અનુસાર, તેલ લોટ બાંધવા માટે, બટર, પાણી લીધેલું છે લોટ બાંધવા માટે। તો ચલો હવે આપણે લોટ બાંધી લઈએ। મેં લોટ ચારેલો લીધેલો છે। મીઠું એડ કરીશું, તેલ એડ કરીશું, લોટને સારી રીતે મિક્સ કરી દઈએ। હવે પાણી એડ કરીને મિક્સ કરી દઈશું। પાણી જરૂર પડે એટલું એડ કરીશું। લોટ બહુ ઢીલો એ નહીં અને બહુ જાડો એ નહીં, એ પ્રમાણે બાંધવાનો છે। લોટ હવે સરસ રીતે મિક્સ થઈ ગયો છે। હવે આપણે તેને તેલ લગાવીને થોડો મિક્સ કરી લઈશું। દસ મિનિટ સુધી હવે આ લોટને ઢાંકીને સરસ રીતે મૂકી દઈશું, જેથી કરીને લોટ એકદમ સોફ્ટ થઈ જશે। આપણે ત્યાં સુધી સ્ટફિંગ તૈયાર કરી દઈએ। સૌપ્રથમ ચીઝ એડ કરીશું, મીઠું સ્વાદ અનુસાર, ચીલી ફ્લેક્સ, લીલા ધાણા, આ બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। તમે ચીલી ફ્લેક્સ પણ લઈ શકો છો અને લીલા મરચાંના કટકા પણ લઈ શકો છો, ઝીણા બારીક સમારેલા, જેથી કરીને તીખાશ વધુ પકડાય। 10 મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો સરસ એવો થઈ ગયેલો છે। હવે આપણે રોટલી વણીને તેનામાં સ્ટફિંગ કરી અને ગેસ ઉપર તાવડી મૂકીને તળી દઈશું પરાઠાને। તો હવે ગેસની ફ્લેમ ઓન કરી અને તાવડી મૂકીશું। હવે આપણે આવી રીતે ભેગું કરી દઈશું। ભેગું કરીશું એટલે વધારાનો લોટ ઉપર આવી જશે, આવી રીતે નીકાળી દઈશું અને ફરીથી આવી રીતે મેશ કરી અને હળવા હાથે આપણે તેને વણીશું।
આવી રીતે વણાઈ ગયો છે પરાઠો. હવે તાવડીમાં તેને અંદર નાખી દઈશું. સૌપ્રથમ પહેલાં બટર એડ કરી આવી રીતે આપણે બીજા પરોઠા સ્ટફિંગ ભરીને તૈયાર કરી દઈએ. બે પરાઠા આપણા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને કટિંગ કરીને સર્વ કરી દઈશું. ચીઝ એકદમ સ્પ્રેડ થઈ ગયેલું છે. આપણો પરોઠો રેડી છે. તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકીશું. આપણા પરોઠો તૈયાર છે. જો તમને આ ડીશ પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરી લાઈક કરી શેર કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.